સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે dictation.com વેબસાઇટ પરથી સ્પીચ ટુ ટેક્સ્ટ એટલે કે તમે બોલો તે પ્રમાણે ગુજરાતીમાં કેવી રીતે ટાઈપ થશે તે અહીં પ્રસ્તુત છે. સ્પીચ ટુ ટેક્સ્ટ માટે શાની જરૂર પડશે તો તમારી પાસે લેપટોપ અથવા કોમ્પ્યુટર હોવું જોઈએ. પીસીમાં ઇન્ટરનેટ કનેક્શન સ્ટાર્ટ હોવું જરૂરી છે. અવાજ રેકોર્ડ કરી શકે એ પ્રકારનો ઇયરફોન કોમ્પ્યુટર સાથે કનેક્ટ હોવું જરૂરી છે. મોબાઈલનો ઇયરફોન ચાલે. સૌપ્રથમ ગૂગલ ક્રોમને ઓપન કરીશું. ત્યારબાદ એડ્રેસ બારમાં www.dictation.io લખશું. ત્યારબાદ અહીં લંચ ડિક્ટેશન લખેલું છે ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યારબાદ આ જગ્યાએથી તમે તમારી મનપસંદ ભાષા પસંદ કરી શકો છો. તમારે જે ભાષામાં પસંદ કરવું હોય તે ભાષા અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. હું અત્યારે અહીંથી ગુજરાતી ભાષા પસંદ કરું છું. હું બોલીશ એ પ્રમાણે ત્યાં ગુજરાતીમાં લખાતું જશે. અહીં ગુજરાતી ભાષા સિલેક્ટ થઈ ગઈ છે. ત્યારબાદ અહીં માઇક ઉપર ક્લિક કરવું. નમસ્કાર, સ્વાગતમ. મારું નામ કલ્પેશ ચોટલિયા છે. તમે પણ આ રીતે બોલીને લખી શકો છો. જેટલા શબ્દોના ઉચ્ચારણ સ્પષ્ટ હશે એટલું સારી રીતે ટાઈપિંગ કરી શકો છો. આ ટાઈપ થયેલા ફકરાની કોપી કરી અન્ય કોઈ પણ ફાઇલમાં પેસ્ટ કરી શકો છો. જો તમારે વધુ પ્રમાણમાં ટાઈપિંગ કરવાનું હોય તો આ વેબસાઇટ ઉપયોગી છે. હવે હું આ રેકોર્ડિંગને સ્ટોપ કરું છું અને અહીંથી આ જે લખાણો છે તેની હું કોપી કરું છું. તો પહેલાં સિલેક્ટ કરવું પડશે. ત્યારબાદ બોલ્ડ, ઇટાલિક અને અંડરલાઇન છે આપણે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટમાં કરીએ છીએ તે પ્રમાણે અહીં ચેન્જીસ કરી શકો છો. હું અત્યારે આ માહિતીને અત્યારે સિલેક્ટ કરું છું અને કોપી કરું છું. અથવા ડાયરેક્ટ તમારે આ માહિતીને સેવ કરવી હોય તો ક્લિક કરશો તો ફાઇલ સેવ થશે. અહીં ફાઇલ છે તે ટેક્સ્ટ સ્વરૂપ એટલે કે નોટપેડમાં ડાઉનલોડ થશે. તેમજ હું જે લખાણ છે એને મેં અહીંયા પેસ્ટ કરી દઉં છું. અહીંયા જે ટાઈપિંગ થાય છે તે 100% શુદ્ધ હોતું નથી. તેમાં તમારા ઉચ્ચારણને અનુરૂપ થોડા ફેરફાર થયેલા હોય છે. તો એમાં મેન્યુઅલી તમારી રીતે ચેન્જીસ કરી શકો છો. ઘણી વખતે આપણે કંઈક બોલેલા હોય છે અને પીસી કંઈક અલગ સમજેલું હોય છે. ઓકે, થેન્ક યુ.